એવા અમારા કાળુ દાદાના લટે રમનારી માં ભગવતી, મારી તાતણિયા ધરાવારી, માટેલિયા ધરાવારી, ગઢધરાના ઘાટવારી, આઈ ખોડિયાર જન 9 લાખ લોબડી યારી, 1 કરોડ કાતાડી ભલ હજાર ભેડિયા વાળીને કંઈક લોઢાના દાંતવારી માં ભગવતી, જન જાગતી જોગ માયા કહેવાય બાપે. એ દુનિયાની માલિકો કદાચ કોઈ આપણા 52 પેઢીના વડવાનું ધર્મ આવ્યું હોય ને, એ આપણા કોક વડવાનો વ્યવહાર આવ્યો હોય ને, તો માં ભગવતીના આવા કામ થાય, દાદાના આવા કામ થાય બાપો, કામ થાય બાપો. પણ મળશું મેળે મેળાવડે, મળશું ગામ ગમતરે, બાકી તમે ને આપણે એક ભેગા નહીં થાય, ધરતી ધગ થઈ છે બાપાઓ. મોઢે બોલું માં, પછી હાથે નાનપણ હાંભરે, ઈ મીઠપ કેરી મજા મને કડવી લાગે કાગડા બા, લાગે અરે આ માં છે ને, માં તો એક દયાનો સાગર છે બાપો. એ આપણા વડવાના એ વ્યવહારની દેવીયું રહીને, ઈ તો મારી ભગવતી માં કહેવાય બાપ, આપણી જનેતા કહેવાય બાપો. આપણો જીતુનો દીકરો હોય ને 2 માં હોય બાપો. એક તો મઠની માલિકોર બેઠેલી આપણા વડવાના વ્યવહારની દેવી, અને એક આપણને જેને જન્મ દીધો ઈ માં બાપો. પણ ગમે ન્યા આ બાજુ તો આ પ્રજ્ઞાની માલિકોર હજી પહેલો પ્રોગ્રામ છે, નવો સૌ ભાઈ, અને તમામ ભુવાને ખાસ નમ્રતાથી અમારી જે કાંઈ ભૂલ થઈ જાય માફ કરજો. આપણે બધા એડજસ્ટ કરી લઈશું, ભુવાન રાવણદેવ ભાઈ. પણ ગમે ત્યાં માતાજીના માંડવામાં જાય કે પ્રોગ્રામમાં જાય, 2 વાત તો હું કરું જ છું ભાઈઓ, કે આપણે 2 માં હોય, એક તો આપણા મઠની માલિકોર બેઠેલી, અને એક આપણી જન્મ દેવાવાળી બાપો. એ દુનિયાની માલિકા જો જન્મ દેનારી માં નો હોત ને, તો આ મઠની માલિકોર બેઠેલી માં ભગવતી નો હોય બાપો. એટલે કવિ કે મોઢે બોલું માં, પછી હાથે નાનપણ હાંભરે, મીઠપ કેરી મજા મને કડવી લાગે કાગડા બા. પણ તમામ માં ભગવતીના માતાજીના બાનાધારી ભુવા પધાર્યા, નાયતના ભુવા પધાર્યા, એ આવેલા મહેમાન એક માં ભગવતીની પ્રેમથી જય બોલાવી. જય બોલતા કાયાનું કલ્યાણ થઈ જાય, પાપનો થઈ જાય નાશ બાપો. એ અંતરના નાદથી જો કદાચ તમે જય બોલો ને, એ દુનિયાની માલિકોર જો તમારા શરીરની માલિકોર કોઈ રોગ રહેવા દે ને, એથી તો આપણા વડવાની દેવીઓ ક્યાંક ગામતરે ગઈ હોય બાપો, ગઈ હોય બાપો. પણ તમામ 2 ભુજા કેતા 2 હાથ અધડ કરી માં ભગવતીની જય બોલાવી. તમામને નમ્ર વિનંતી, ભાઈઓ બહેનો બધાય માતાજીના બાનાધારી ભુવા આવેલા મહેમાન, બોલીએ શ્રી ખોડિયાર માતની, બોલીએ શ્રી ચામુંડા માતની, બોલો શ્રી મેલડી માતની, બોલો શ્રી સિકોતર માતની, બોલો શ્રી મોમાઈ માતની, બોલો શ્રી નાચની દેવીઓની, બોલો શ્રી દ્વારકાધીશની. અને બાજુની માલિકોર મારો હતાધારનો ધણી બેઠો જ બાપા હો, બોલો શ્રી આપાકી ગાની.
દશરથ ગણે મારી હેલો ન ચલી અને નારી નવને વે પણ યંગડા તેરો જન્મ મેલ ઉતાર્યો અરે રે યમીએ ના બનાવ્યા શ્રી ગણે ભૂલા વાળ્યું વાળ્યું અને ફરતે કિરોજન કોટે મના પણ ભુજની હરેજી રાણીઓ તને ખોડા પાત રે એના ખોડા રે ખુદાવને વીરવા સંગી ખેતલા ખેતલા રાજા રાવણ કે મારી ઘીરે 14 ચોકડીના રાજ વાયુદેવ જેના વાસીદા કરે પવનદેવ જેના ભરે પાણી ભાઈઓ એ લંકાની માલિકો રાજા રાવણે 33 કરોડ દેવતા 108 જોગણે 52 વીર 80,000 બોલ્યા એ લંકાની માલિકો રાજા રાવણે જ્યારે વચનની માલિકો બાંધ્યા બાપ અને તેથી મારી ભગવતી મનની માલિકોર વિચાર કરે કે આ રાજા રાવણના વચનની માલિકોરથી કોણ અમને છોડાવે બાબા અને એ સમયની માલિકા એ પાતાળ લોકની માલિકોરથી ધનરવતી નાગણી કૈલાસ પર્વત ઉપર જઈ મારા ભગવાન ભોળાનાથની સેવા પૂજા કરે એ સમય જાતા વખત જાતા ભગવાન ભોળોનાથ કૈલાસ પર્વત ઉપર એમ કહેવાય સમાધિની માલિકો બેઠા હોય અને ધનરવતી નાગણી હાથની માલિકો પુષ્પનો થાળ લઈ અને ભગવાન ભોળાનાથને વધાવે અને મનની માલિકો એવો વિચાર કરે બાબા કે ભગવાન ભોળાનાથ જેવો મારે પતિ હોય તો કેવું સારું ભાઈ મનની માલિકો એવો વિચાર જાગેતા ભગવાન ભોળાનાથનું ત્રીજું નેત્ર ખુલી જાય અને જેને દ્રષ્ટિના ફળ લાગે બાબો એ જેને દ્રષ્ટિના ફળ લાગતા એ ધનરવતી નાગણીને 9 મહિનાના એમ કહેવાય ગોધાન રહી જાય અને પાતાળ લોકની માલિકો પાછી ફરે ને તો નવેકુળ નાગને ખબર પડે એ પોતાના પિતા શેષ નાગને ખબર પડે અને ધનરવતી નાગણીને પાતાળ લોકની માલિકોથી જાકારો મળે અને ધનરવતી નાગણી મૃત્યુ લોકની માલિકો આવી બરોબર કાળી ચૌદશની રાત હોય 9 મહિનાના જેને ઓધાન રહી ગયા હોય બરોબર કાળી ચૌદશની રાત અને કાળા ખેતર વચારે એમ કહેવાય ખીજડીનું ઝાડ હો અને ખીજડીના ઝાડે એક ભૈડા 2 ભૈડા 3 ભૈડા
એ નવ ભૈડા દઈ અને તેથી કાળી 14 ની રાતે વીર વાસંગી વીર ખેતલાનો જન્મ કરાવે ભાઈઓ, જન્મ કરાવે ભાઈઓ. ધનરવતી નાગણી વીર ખેતલાનો જન્મ કરાવી, એ વીર વાસંગીનો જન્મ કરાવી અને હાલી નીકળે ને તેથી મારો વીર વાસંગી એટલું બોલ્યો તો માં, એ માં, એ દુનિયાની માલિપા કોઈ એવી માં ન હોય, કોઈ એવી જનેતા ન હોય કે પોતાના દીકરાને જન્મ દઈ તરસોડીને હાલી નીકળે બાપો. અને તેથી મારી આયુનો આગેવાન વીર વાસંગી વીર ખેતલો એટલું બોલ્યા તા માં, એ જાતો ભલે જા પણ મને એટલું કહેતી જા કે મારો બાપ કોણ છે, કેનો દીકરો ને કેનો ભાણેજ છે. એ આ તો દુનિયા છે, કાલ સવારે મને મેણા મારશે મળી. અને તેથી ધનરવતી નાગણી એટલું બોલ્યા તા કે મારા વીર, એ આ જગત આ દુનિયા પૂછે તો જવાબ આપી દીધે બાબો કે માતા તોરી અગમ તોરી નાગણી, પિતા શંકર જેવા દેવ, ધનરવતી નાગણીએ તને જન્મો, તું તો નવકુળ નાગનો ભાણેજ છો બાપ. અને આ બધું તેથી મારો વીર વાસંગી વીર ખેતલાને એમ થઈ જાય કે આ ધરતી માથે મને કોઈ ઓળખતું નથી બાપ, કે આ દુનિયાની માલિપા મને કોઈ ઓળખતું નથી, મારે સતું થવું હોય તો કઈ રીતે થવું બાપે. અને આ બાજુ લંકાની માલિપા તમામ દેવોને વચને બાંધ્યા હતા રાજા રાવણે બાપો. ત્યાં ધરતી માથે કોઈ એવા દેવ છે કે રાજા રાવણના આ વચનની માલિકોથી અમને છોડાવે બાપે. તેથી મારો વીર વાસંગી મારો વીર ખેતલો હાથ સાંભળી જાય બાપો. વીર વાસંગી વિચાર કરે કે રાજા રાવણના એ રાજની માલિકોર જાવું તો કેવી રીતે જાવું બાપ. અને રાજા રાવણનું ઘરનું માણા મનોહરી નાર, અરે એના ખોરિયાની માલિકોર મારો વીર વાસંગી ખેતલો ઉતરો બાપો. દી ઉગે અને મનોહરી નારને ધૂણાવે બાપ. રાજા રાવણ મનની માલિકોર વિચાર કરે કે વચનની માલિકોર મેં તમામ દેવોને બાંધ્યા છે, કે આવો કોણ દેવ જાયજો કે મારી મનોહરી નારને ધૂણાવે છે બાપો. અને તેથી ખોરિયાની માલિકોરથી એવો જવાબ આવ્યો કે હું વીર વાસંગી બોલું છું બાપો. કે લંકાની માલિકોર શું લેવા આવ્યો છો, કે મારી માતાજીએ મને બોલાવ્યો છે કે રાજા રાવણના વચનની માલિકોરથી કોક અમને છોડાવો બાપ. એ મારી દેવીઓને છોડાવવા આવ્યો છો બાપો. એ તારા વચનની માલિકોથી આ તમામ ભગવતીને છોડી મૂકીને તો જ આ તારી મનોહરીના એ ખોરિયાની માલિકોથી જાવ, નકર આઈજી નો જાવ ને કાયમી નો જાવ બાપો. અને તેથી રાજા રાવણના વચનની માલિકોથી મારા આયુના આગેવાન એ વીર વાસંગીએ તમામ દેવીઓને છોડાવ્યા હતા બાપો. અને તેથી મારી ભગવતી વીર વાસંગી આજે તેથી ન્યા વચને બંધાણા હતા કે મારા વીર કે આજથી અમારી ભગવતીનો તું આગેવાન બાપો. કે જ્યાં જ્યાં અમારા મઢડા હોય ને, જ્યાં જ્યાં અમારી દેવીઓના બેહણા હોય ને, ત્યાં પેલું બેહણું વીર વાસંગી વીર ખેતલાનું થાય બાપ. અને પછી અમે ભગવતી રમવું આવી બાપો. એટલું નહીં, જ્યાં જ્યાં મારી માતાજીનો બાનાધારી ભૂવો ધૂણવા બેહે ને, એટલે એના ખોરિયાની માલિપા પેલા તો વીર વાસંગીનો ખેતલાનો વાસ થાય અને પછી અમે ભગવતી રમવા આવી બાપો. પણ એટલું નહીં મારા વિહામાં, એ અમારી ભગવતીના એક નિવેદ લાપસીના, પણ મારા વીર વાસંગી ખેતલા તારા તો 2 નિવેદ તલવટને ખીચડીના બાપ. એ તને રમાડી અમે રમશું, તને જમાડીને અમે જમશું બાપ. પણ જ્યાં જ્યાં એ પંચમિયા રાવણ દેવનો દીકરો ડાક વગાડવા બેહે ને, એટલે પેલા તો વીર ખેતલાની ડાક વાગે, પછી ભગવતી રમવા આવે બાપો. અને તેથી મારો કડુકાના પાલક વાળો વીર વાસંગી વીર ખેતલો તેથી આવે પણ કેવો
લડતો આવે ખોડિયાર તન વિસાવદર ના જેથી જુગ જાડવા મારા બાપાના 52 પેઢી ના વડવાના બોલની ખોડિયાર એ દુનિયાની માલપા જગત વહમી વેળાયું પડી જાય અને ધરતી માથે મને ગાંભાની ખોડિયારને યાદ કર અને ઓશિયારું આહુડું તારું વેતું થાય અંજો ને ધરતી માથે પડવા દઉં તેથી તો ગાંભાની ખોડિયાર ન હોય બાપા એ દુનિયાની માલિકોર સુખની માલિકોર સાહેબી હાંભરે બાપ પણ દુઃખ પડે માથી વહમી વેળા પડે ને તેથી મારા ગાંભાના વડવાની ખોડિયાર હાંભરે બાપો એ દુનિયાની માલિપા કદાક્ષન અમે તો નહીં એ મારા કારુ દાદા એ કદાક્ષન તારા નામના ધોપેલિયા ફેરવાય છે મારી એ દુનિયાની માલિપા એકવાર કદાક્ષણ ટપોરો માંડે અને ધરતી માથે જો એકવી વાર આવીને જવાબ ન દઉં ને તેથી તો દુનિયાની માલિપા એ ગાંભાના કડભાગલાની ખોડિયાર ન કહેવાય મારી સોતીલાની સાઉન્ડ બનો છૂટી જેથી મારી હોટલ મે હોલ્ડ કરીને પણ મારી જાગને જુગ પેલાની જોગણી મન જાગીને દેજે માતા મુંડા જવા ડુગરમાંનો ભારનો જીલે ડુગર તારો ભારનો જીલેમાં રે વચને બંધાણા માટી કલમે બંધાણા ઉતરે દેવો માડી વચને બંધાણા
રમવા રમાડ્યા નાના નાના બાળ પણ ઘડાની વડાએ જેથી પુત્રને નાગ્યો એ તેથી વેલી રે કરજે માં સિકોતરવા સાવા બંદર નો ઝઘડો સો વાણીઓ દરિયાની માલિકો જેનું વાણ હાલે નહીં એ આંખની માલિકો થી બોર બોર જેવડા આહુડા પડી જાય અને મારી સંતના બેડાની માતાજી સિકોતર ને યાદ કરે માડી એ દરિયાની માલિપા કદાક્ષર જો મારા ડૂબતા વાણ ને તારી લે ને તો મારા વાણ ના તને ધોરા કાંકરે બેહારું દેવી અને તેથી મારી ભગવતી સંતના બેડાની સિકોતર આવે એ મારી ભગવતી રાહડે રમે પણ કેવા બાપ રાહડે રમે મારી બેડલે રમે મારા કેલા સિકોતર રાહડે રમે લાસી કોતર માડી રાડે રમે એ આ મારી ગાંઠાની સિકોતર મેલડી જગત માં જડી અમારા ખજાના ખૂટી જાય જેના ભાઈઓ ખૂટી જાય માં મેલડી જેના કટમ ખૂટી જાય એ દુનિયાની માલિકો મામા ખૂટી જાય મોહાર ખૂટી જાય પણ ધરતી માથે નાના નાના મેલડી જેના માવતર વ્યા જાય બાપો એ દુનિયાની માલિપા કદાક્ષન જગતની માલિકો અમારા ગોખલે બેઠેલી મેલડી દુનિયાની માલિકો તારે ખોટવાનો વદાડ ન હોય બાપો અને તેથી મારા કંડિયાની કાળી નાગણ મેલડી એટલું બલક જાજા એ ધરતી માથે કદાક્ષન માયા ખૂટે મિલકત ખૂટે ખજાના ખૂટી જાય પણ ધરતી માથે જો મેલડી ખોટું ને બાપ તેથી તો મને કાળી નાગણી એ કંડિયાની મેલડીને ખોટ બેસી જાય બાપો મજા રે માના તાવા મજા માના તાવા મજા એ માના તાવા મજા એ માના તાવા મજા એ માના તાવા મજા હવે મારી મેલડી બોલો
નરના હવે કામ પણ માથા પડી જાય મારા ગાંભાના સુરવીરના જદી ધડ લડી જાય એ એના વૈકુંઠમાં મારા સુરવીરના વધામણા થાય મરી જાયજો બાપા મારી નાખજો એ ઓલી પાછી પીઠ કરતા નહીં મારા સુરવીર દાતા પણ કુવાના કાંઠે મન સૈયરું મેણા બોલશે એ ઓલા કાયર ઘરની તું સોના પણ રણ મેદાનની માલિકોર બાકાજી કી બોલતી હોય એ લૂંટારા ગાયું વારી જાતા હોય અને રણ મેદાનની માલિકોર ત્રાંબાડું ઢોલ વાગતા હોય બાપો અને એ તેથી મારો ગાંભાનો સુરવીર એ માથે આટિયારી પાઘડી કેડે સિંહોની તલવાર પગની માલિકો રાઠોડી મોજડી પહેરી એ રોજે ઘોડા ઉપર અસવાર થઈ એ રણ મેદાનની માલિકો એ ગાયુંની વારે જાય બાબો ભાગન કામ પડે એ ભગધાગ ધરતી મોજ ફરતી નાશ કરતી દેગ ચડે હીરના કોક જડે એ મેદાન વળવા અક્ષર વળવા વિનાશ કરતી ડેગ ચડે